जय श्री कृष्ण गाइस। आज આપણે HTML પેરેગ્રાફના બારેમાં ભણવાના છીએ। તો HTML ની અંદર પેરેગ્રાફ ઇન્સર્ટ કરવા માટે આપણે p એલિમેન્ટનો યુઝ કરશું। તો સૌથી પહેલા આપણે અહીંયા એક સિમ્પલ પેરેગ્રાફ ક્રિએટ કરશું। તો એની માટે સૌથી પહેલા હું લખીશ HTML, then લખીશ બોડી, એની પછી હું p ટેગનો યુઝ કરીશ। એના પછી હું પેરેગ્રાફ ઇન્સર્ટ કરાવીશ, લખીશ this is paragraph, and p tag ને હું ક્લોઝ કરી દઈશ। then again હું એક પેરેગ્રાફ ઇન્સર્ટ કરાવીશ and લખીશ this is another paragraph, and p tag ને હું ક્લોઝ કરાઈને પછી બોડી ટેગ ને भी હું ક્લોઝ કરી લઈશ, and then HTML ટેગ ને भी ક્લોઝ કરી દઈશું। તો ગાઈઝ એકવાર આ પ્રોગ્રામને સમજી લઈશું। તો ગાઈઝ HTML ની અંદર આપણે કોઈ भी ન્યૂ પેરેગ્રાફ એડ કરાય તો એની અંદર ઓટોમેટિક જે પ્રમાણે બ્લેન્ક સ્પેસ એડ કરવાની હોય એ પ્રમાણે અંદર ઓટોમેટિક બ્લેન્ક સ્પેસ એડ થઈ જાય છે। તો ગાઈઝ હવે હું મારા પ્રોગ્રામને સેવ કરી દઈશ એન્ડ હવે હું મારા પ્રોગ્રામને રન કરાવીશ। તો ગાઈઝ તમે જોઈ શકો છો અહીંયા આગળ આઉટપુટની અંદર બંનેના વચ્ચે ઇક્વલ બ્લેન્ક સ્પેસ આવીને અહીંયા આગળ આઉટપુટની અંદર ધીસ ઇઝ પેરેગ્રાફ અને ધીસ ઇઝ અનધર પેરેગ્રાફ બંને પેરેગ્રાફ પ્રિન્ટ થઈને આવી ગયા છે। ધેન ગાઈઝ પછી વાત કરીએ HTML ડિસ્પ્લેની। તો HTML ડિસ્પ્લે મીન્સ કે અલગ અલગ તમે ડિવાઇસ યુઝ કરતા હોય, ઇટ મીન્સ કે તમે જે વેબ પેજ તમારા પીસીમાં જોતા હોય એ વેબ પેજ તમે મોબાઈલમાં જુઓ તો બંનેની વ્યૂ અલગ અલગ હોય। જે વ્યૂ આપણે મોબાઈલની અંદર જોતા હોય એ વ્યૂ આપણા પીસીની અંદર સેમ ના હોય। તો આપણે HTML ડિસ્પ્લેનો એક પ્રોગ્રામ રન કરશો તો એની માટે સૌથી પહેલાં મારે એક HTML ટેગ લેવો પડશે। देन પછી હું લખીશ બોડી, देन પછી હું એક પેરેગ્રાફ એડ કરીશ, લખીશ this paragraph contains a lot of lines in the source code, but the browser ignores. then પછી હું p tag ને હું ક્લોઝ કરી દઈશ। then again હું અહીંયા આગળ સેમ પેરેગ્રાફ લખીશ, બટ અહીંયા આગળ હું થોડો ચેન્જીસ કરીશ, લાઈક this paragraph contain a lot of line in the source code, but the browser ignores. તો ગાઈઝ તમે જોઈ શકો છો અહીંયા આગળ મેં બે પેરેગ્રાફ લખી દીધા છે, જેને મેં બંને સરખા જ પેરેગ્રાફ લખ્યા છે, બટ થોડો અંદર ચેન્જીસ કર્યો છે, જેના થોડી એમાં એક પેરેગ્રાફની અંદર થોડા મેં સ્પેસ વધારે આપી છે, એક પેરેગ્રાફને તોડીને લખ્યો છે। તો હવે હું અહીંયા આગળ બોડી ટેગને બી હું ક્લોઝ કરી દઈશ એન્ડ HTML ટેગને બી હું ક્લોઝ કરી દઈશ। પ્રોગ્રામને સેવ કરી દઈશ એન્ડ પ્રોગ્રામને અહીંયા આગળ રન કરીશ। તો ગાઈઝ તમે જોઈ શકો છો અહીંયા આગળ આઉટપુટની અંદર કે
બંને પેરેગ્રાફ આપણે સેમ લખ્યા હતા, બટ એની અંદર જે આપણે બ્લેન્ક સ્પેસ આપી હતી અને એના અંદર અનઇવન લાઇનને બ્રેક કર્યા હતા, બટ એ સિંગલ પેરેગ્રાફની અંદર અહીંયા આગળ પ્રિન્ટ થઈને આવી ગયો છે. ધેન ગાઈઝ પછી વાત કરીએ HTML હોરિઝોન્ટલ રૂલની. તો HTML ની અંદર આપણે કોઈ બી પેજનું પાર્ટીશન કરવું હોય તો એની માટે આપણે HR ટેગનો યુઝ કરશું. તો હોરિઝોન્ટલ રૂલને યુઝ કરવા માટે સૌથી પહેલાં હું અહીંયા આગળ એક HTML ટેગ લઈશ, ધેન પછી બોડી લઈશ, એની પછી H1 ટેગને ઇન્સર્ટ કરાવીશ, લખીશ ધીસ ઇઝ heading 1, H1 અહીંયા H1 મેં ક્લોઝ કરી દીધું છે. then P ટેગનો લખીશ અને એક પેરેગ્રાફ ઇન્સર્ટ કરાવીશ, this is some text and then P ટેગને બી હું અહીંયા આગળ ક્લોઝ કરી દઈશ. then પછી હું હજી એક હેડિંગ લઈશ H2 ની and લખીશ this is heading 2 and then પછી હું અહીંયા આગળ H2 ને બી ક્લોઝ કરી દઈશ. then પછી ફરીથી હું અહીંયા આગળ એક પેરેગ્રાફ લઈશ, લખીશ this is some other text, P ટેગને બી ક્લોઝ કરી દઈશ. ધેન પછી હું અહીંયા આગળ HR ટેગનો યુઝ કરીશ. ધેન પછી બોડી ટેગને હું ક્લોઝ કરીશ. ધેન પછી હું અહીંયા આગળ HTML ટેગને ક્લોઝ કરીશ. તો ગાઈસ તમને એવું લાગતું હશે કે મેં અહીંયા આગળ HR ટેગનો ઓપન કર્યો છે તો અહીંયા આગળ મેં એનો એન્ડ કેમ નથી કર્યો, કેમ તે જે HR ટેગ હોય છે એ એમ્પ્ટી ટેગ હોય છે HTML ની અંદર. તો એના એ જે HR ટેગ છે તો એના એન્ડિંગ કરવાની કોઈ જરૂરત નથી. તો હું અહીં આગળ Ctrl+S ની મદદથી પ્રોગ્રામને સેવ કરી દઈશ એન્ડ અહીં આગળ Ctrl+R ની મદદથી હું અહીં આગળ એના વેબ પેજને હું રિફ્રેશ કરીશ. તો ગાઈસ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ હોરિઝોન્ટલી પેજનું પાર્ટીશન થઈને આવી ગયું છે. તો ગાઈસ વાત કરીએ લાઇન બ્રેકની. તો HTML ની અંદર કોઈ બી નવો પેરેગ્રાફ ઇન્સર્ટ કરાયા વગર આપણે કોઈ બી નવી લાઇન ઇન્સર્ટ કરાવી હોય તો એની માટે આપણે લાઇન બ્રેકનો યુઝ કરશું. તો BR ટેગની મદદથી આપણે લાઇન બ્રેકને એક્ઝિક્યુટ કરી શકીશું. તો લાઇન બ્રેકનો પ્રોગ્રામ રન કરાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા લખશું HTML, ધેન પછી હું લખીશ બોડી, એની પછી હું અહીંયા આગળ એક પેરેગ્રાફ લખીશ, this is, હું BR ટેગનો યુઝ કરીશ, પેરેગ્રાફ, BR ટેગને હું અહીંયા આગળ ક્લોઝ કરી દઈશ with line break. ધેન પછી હું અહીંયા આગળ જે બોડી ટેગ ઓપન કરે તો એને હું ક્લોઝ કરી દઈશ એન્ડ HTML ટેગને બી હું ક્લોઝ કરી દઈશ. તો ગાઈઝ એકવાર પ્રોગ્રામને સમજી લઈશું. મેં અહીંયા આગળ એક પેરેગ્રાફ ઇન્સર્ટ કરાયો તો ધીસ ઇઝ અ પેરેગ્રાફ વિથ અ લાઇન બ્રેક. તો પછી ઇસ પછી મેં BR ટેગનો યુઝ કર્યો છે અને વિથના પહેલા મેં BR ટેગને ક્લોઝ કરી દીધો છે. ઇટ મીન્સ કે એ પેરેગ્રાફ બે સેન્ટેન્સના વચ્ચે છે એ ન્યૂ લાઇનની અંદર પ્રિન્ટ થઈને આવી જશે. તો ગાઈઝ હું મારા પ્રોગ્રામને સેવ કરી દઈશ એન્ડ હવે હું મારા પ્રોગ્રામને રન કરાવીશ. તો ગાઈઝ તમે જોઈ શકો છો અહીંયા આગળ આઉટપુટની અંદર ધીસ ઇઝ અ પેરેગ્રાફ વિથ અ લાઇન બ્રેક. ઇટ મીન્સ કે આપણે BR ટેગનો જે જગ્યાએ યુઝ કર્યો તો એ જગ્યાએ નવો પેરેગ્રાફ ઇન્સર્ટ કર્યા વગર આઉટપુટની અંદર નવી લાઇનની અંદર લાઇન બ્રેક કરાવી હતી એ જગ્યાનો આઉટપુટ આવી ગયો છે. તો ગાઈઝ ધેન પછી વાત કરીએ પોયમ પ્રોબ્લેમની. તો HTML ની અંદર આપણે પોયમ ઇન્સર્ટ કરાવી હોય તો એ ઇમ્પોસિબલ છે, ડાયરેક્ટલી આપણે પોયમને ઇન્સર્ટ ના કરાવી શકીએ. અગર આપણે પોયમને ઇન્સર્ટ કરાવીશું તો એ એક જ સિંગલ લાઇનની અંદર ડિસ્પ્લે થઈને આવી જશે. તો એનું સોલ્યુશન પ્રી એલિમેન્ટ છે. તો પ્રી એલિમેન્ટનો યુઝ કરીને આપણે
આપણે જે વેલ્યુ પ્રી એલિમેન્ટની અંદર આપશું એ વેલ્યુ ફિક્સ્ડ વિથ અને ફિક્સ્ડ ફોન્ટની અંદર ડિસ્પ્લે થઈને આપણા આઉટપુટની અંદર મળશે. તો પ્રી એલિમેન્ટનો પ્રોગ્રામ રન કરાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા લખશું HTML, દેન પછી હું અહીંયા લખીશ બોડી, દેન પછી હું અહીંયા આગળ પ્રી એલિમેન્ટનો યુઝ કરીશ અને એની અંદર હું મારી પોયમ લખીશ. એન્ડ દેન પછી હું મારા પ્રી ટેગને બી ક્લોઝ કરી દઈશ. એન્ડ દેન પછી બોડી ટેગને હું ક્લોઝ કરી દઈશ એન્ડ HTML ટેગને બી ક્લોઝ કરી દઈશું આપણે. એન્ડ હું મારા પ્રોગ્રામને સેવ કરીને મારા પ્રોગ્રામને રન કરાવી. તો ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા આગળ આઉટપુટની અંદર આપણી પોયમ એઝ ઇટ ઇઝ જે ફોર્મેટની અંદર આપણે લખી હતી પ્રી એલિમેન્ટની અંદર એ પ્રમાણે અહીંયા આગળ આઉટપુટની અંદર આવી ગઈ છે. તો ગાઈસ આજ માટે બસ આટલું જ. જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જે લોકોને મારી સાથે ગુજરાતીમાં પ્રોગ્રામિંગ શીખવું હોય એ લોકો મારી ચેનલને લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે એન્ડ શેર કરે. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.